હર ભજો સ્વામી નારાયણ
લીમડાના વૃક્ષની હેઠે વેદી ઉપર ગાદી તકિયા નંખાવીને
અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે ચમેલીના પુષ્પનો હાર વિરાજમાન હતો અને મસ્તક ઉપર રાતા અતલસનું છત્ર વિરાજમાન હતું અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પરમહંસને પ્રશ્ન પૂછ્યો, જે રજોગુણમાંથી કામની ઉત્પત્તિ થાય છે અને તમોગુણમાંથી ક્રોધ અને લોભની ઉત્પત્તિ થાય છે, માટે કામાદિકનું બીજ ન રહે એવું એક સાધન થયું છે. પછી સુખમુનિએ કહ્યું, જે જ્યારે નિર્વિકલ્પ સમાધિ થાય અને જ્યારે આત્મદર્શન થાય ત્યારે જ એના હૃદયમાંથી કામાદિકનું બીજ ભળી જાય. પછી શ્રીજી મહારાજે આશંકા કરી, જે શિવ, બ્રહ્મા, શૃંગી ઋષિ, પરાશર, નારદ એમને શું નિર્વિકલ્પ સમાધિ નહોતી, જે કામે કરીને સર્વે વિક્ષેપને પામ્યા? માટે સર્વે નિર્વિકલ્પ સમાધિ વાળા જ હતા, તો પણ ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમ થઈ ત્યારે કામાદિકે કરીને વિક્ષેપને પામ્યા. માટે તમે કહ્યું એવી રીતે પ્રશ્નનો ઉત્તર ન થયો. અને જેમ જ્ઞાની નિર્વિકલ્પ સમાધિને વિશે જાય ત્યારે નિર્વિકાર રહે છે, તેમજ અજ્ઞાની સુષુપ્તિને વિશે નિર્વિકાર રહે છે. અને જ્યારે ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમ થાય છે ત્યારે તો જ્ઞાની ને અજ્ઞાની બે કામાદિકે કરી અને વિક્ષેપને પામે છે. એમાં તો જ્ઞાની અજ્ઞાનીનો કઈ વિશેષ જણાતો નથી. માટે હવે બીજા પરમહંસ ઉત્તર કરો. પછી તો ગોપાળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એ સર્વે મળીને જેને જેવો ભાષ્યો તેવો તેણે ઉત્તર કર્યો. પણ શ્રીજી મહારાજના પ્રશ્નનું કોઈથી સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જેમ જનક વિધેય હતા તે પ્રવૃત્તિ માર્ગમાં હતા, તો પણ નિર્વિકાર હતા. અને જ્યારે જનકની સભામાં સુલભા નામે સંન્યાસિની આવી ત્યારે જનક રાજા સુલભા પ્રત્યે બોલ્યા, જે તું મારા ચિત્તને મોહ પમાડ્યાનું કરે છે, પણ મારા ગુરુ જે પંચશીખ ઋષિ તેની કૃપા થકી હું સાંખ્ય અને યોગ એ બે મતને અનુસર્યો છું. માટે મારા અડધા શરીરને ચંદનચર છે અને અડધું શરીર તલવારે કરીને કાપે બે મારે બરોબર છે. અને આ મારી મિથિલા પૂરી બળી જાય તો પણ મારું કાંઈ બળતું નથી. એમ હું પ્રવૃત્તિમાં રહ્યો તકો અસંગી અને નિર્વિકાર છું. એવી રીતે રાજા જનકે સુલભા પ્રત્યે કહ્યું. અને સુખદેવજીના પણ રાજા જનક ગુરુ કહેવાય. સહજાનંદ સ્વામી મહારાજની જય. સંવત 1882 મહાસુદી ત્રીજનો દિવસ. મહારાજ શ્રી વડતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના દરબારમાં લીમડાના વૃક્ષની હેઠે વેદી ઉપર ગાદી તકિયા નંખાવીને વિરાજમાન છે. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે. કંઠને વિશે ચમેલીના પુષ્પનો હાર વિરાજમાન છે અને મસ્તક ઉપર રાતા અતલસનું છત્ર વિરાજમાન છે. અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તને સભા ભરાઈને બેસેલી છે. લીમડાનો વૃક્ષ અત્યારે જ્યાં મુખ્ય દરવાજો છે ત્યાં ડાબી બાજુ જે છત્રી છે ત્યાં એ લીમડાનું ઝાડ હતું. અને એનું થડ છે એ અત્યારે પણ સંતોની જે જાયગા છે, સંતોની ત્યાં ગોપાળાનંદ સ્વામી આદિકના આસન છે ત્યાં મૂકેલું છે. દર્શનાર્થે એનું જે થળિયું હતું એ હજી પણ ત્યાં છે પ્રસાદી રૂપે. એટલે શ્રીજી મહારાજ પરમહંસને પ્રશ્ન પૂછે છે કે રજોગુણમાંથી કામની ઉત્પત્તિ થાય છે અને તમોગુણમાંથી ક્રોધ અને
લોભની ઉત્પત્તિ થાય છે. માટે કામાદિકનું બીજ ન રહે એવું એક સાધન કહ્યું છે. જ્યાં સુધી 3 ગુણ રહે છે ત્યાં સુધી આ કામાદિક ટળશે નહીં. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, માયાના 3 ગુણ જ્યાં સુધી અંદર છે ત્યાં સુધી કામ ક્રોધાદિકનો વિક્ષેપ રહેવાનો. એટલે મહારાજ કે કામાદિકનું બીજ ન રહે એવું એક સાધન કહ્યું છે. બીજ હોય તો કોટા ફૂટે, ને ઉપરથી કાપી નાખીએ વૃક્ષને, પણ અંદર એનું મૂળિયું હોય તો પાછું પાણી એને મળે એટલે એમાંથી કોટા ફૂટે. પણ બીજ જ કાઢી નાખ્યું હોય તો સાવ ખોદીને એને મૂળમાંથી જ કાઢી નાખીએ તો પછી ઉગે? પછી ના ઉગે. એટલે આપણે શું થાય છે, કારણ શરીરમાં પડ્યું રહે છે કાંઈક ને કાંઈક. જન્મ મરણ શા માટે લેવા પડે છે? કારણ શરીરમાં કાંઈક ને કાંઈક ખૂણામાં વાસના પડી રહે છે. એટલે કારણ શરીરની જે વાસના છે એ આ જીવાત્માને દેહ ધારણ કરાવે છે. જ્યાં સુધી એ કામાદિક બળી ન જાય, કારણ શરીર બળી ન જાય ત્યાં સુધી જન્મ લેવા પડે. પણ એકવાર કામાદિક બળી જાય અને બીજે જ કાઢી નાખીએ અંદરથી તો પછી ફરીવાર જન્મ લેવાનો પ્રશ્ન રહે નહીં. એટલે સુખમુનિએ ઉત્તર કર્યો કે જ્યારે નિર્વિકલ્પ સમાધિ થાય અને જ્યારે આત્મદર્શન થાય ત્યારે જ એના હૃદયમાંથી કામાદિકનું બીજ બળી જાય. કોણે ઉત્તર કર્યો? સુખમુનિએ. નિર્વિકલ્પ સમાધિ થાય. નિર્વિકલ્પ સમાધિ તો કેવી રીતે થાય? એક તો અષ્ટાંગ યોગથી થાય, ચિત્તના નિરોધ કરીને પ્રાણનો નિરોધ થાય. એ રીતે થાય. આત્મદર્શન થાય ત્યારે એના હૃદયમાંથી કામાદિકનું બીજ છે એ બળી જાય. એટલે મહારાજે આશંકા કરી કે શિવ, બ્રહ્મા, શૃંગી ઋષિ, પરાશર, નારદ એમને શું નિર્વિકલ્પ સમાધિ નહોતી? મધ્યનું 14મું અને વડતાલનું 1લું વચનામૃત. મહારાજે નિર્વિકલ્પ સમાધિની વ્યાખ્યા શું કરી? એમાં 2 વચનામૃત આવી ગયા અને 2 ઉપર આપણે ખૂબ વાતો કરેલી. બધાય વચનામૃત આપણે વિસ્તૃત લઈએ છીએ, કાંઈ છોડતા નથી એક એકનો. નિર્વિકલ્પ સમાધિ કોને કીધી મહારાજે? વચનામૃત પ્રમાણે મધ્યનું 14મું અને વડતાલનું 1લું. નિર્વિકલ્પ નિશ્ચય છે, નિર્વિકલ્પ સમાધિ છે. આંબાનું અને લીમડાનું દ્રષ્ટાંત આપ્યું મહારાજે વડતાલના વચનામૃતમાં અને મધ્યના 14માં. મધ્યના 14માં શેનું દ્રષ્ટાંત આપ્યું? લીમડાનું. અને વડતાલમાં શેનું આપ્યું દ્રષ્ટાંત? આંબાનું. એટલે ગરડા મધ્ય હોય એટલે મહારાજ ત્યાં નિમતરૂ નીચે વિરાજમાન હતા એટલે લીમડાનું દ્રષ્ટાંત આપ્યું. અને વડતાલમાં આંબા નીચે વિરાજમાન હતા એટલે આંબાનું દ્રષ્ટાંત આપ્યું. એકવાર લીમડાને આપણે જાણી લીધો કે આ લીમડો છે, પછી કોઈ એમ કે આ આંબો છે કે બાવળીઓ છે તો માનીએ આપણે. એકવાર આંબાનો નિશ્ચય થઈ ગયો કે આ આંબો છે, પછી એને કોઈ એમ કે બાવળીઓ છે તો આપણે માનીએ કે આ લીમડો છે, પછી કોઈ ન માનીએ. અડધી રાત્રે ઉઠાડીને ઊંઘમાંથી પૂછે તો એ આંબાનો આંબો જ રહે ને લીમડાનો લીમડો જ રહે. એમ જ્યારે પુરુષોત્તમ નારાયણનો નિર્વિકલ્પ નિશ્ચય થઈ ગયો કે આજ સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, સર્વ સુખના નિધિ છે, સર્વના નિયંતા છે, એવો દ્રઢ અંતરમાં જીવમાં નિશ્ચય થઈ ગયો. પછી ગમે એવો આવે સામે ચમરબંધી તો એનો નિશ્ચય ડગે નહીં. આવો જે નિરુત્થાનપણે નિશ્ચય છે એ જ નિર્વિકલ્પ સમાધિ છે. ભલે ને પછી આપણે અષ્ટાંગ યોગ સિદ્ધ ન કર્યો હોય તો પણ કાંઈ નહીં. અને પ્રાણ
નાડી પ્રાણ ખેંચાતા ના હોય તો પણ કાંઈ નહીં, પણ આવું જે નિરુત્થાનપણે પુરુષોત્તમ નારાયણનો નિશ્ચય છે એ જ નિર્વિકલ્પ સમાધિ છે. મહારાજ કે આ બધાને નિર્વિકલ્પ નિશ્ચય હતો જ. શિવ, બ્રહ્મા, શૃંગી ઋષિ, પરાશર, નારદ એમને શું નિર્વિકલ્પ સમાધિ નહોતી? બધાયને હતી, બધાયને દ્રઢ. નહીંતર તો આ સ્થિતિ ઉપર પહોંચે જ નહીં ને. નિશ્ચય વગર પહોંચે આ સ્થિતિએ. નંદ સંતોની સ્થિતિ હતી તો શું નિશ્ચય વગર એ સ્થિતિએ પહોંચ્યા? ગોપાળાનંદ સ્વામીની સ્થિતિ હતી, બ્રહ્માનંદ સ્વામી, આ બધા મોટા મોટા નંદ સંતોની સ્થિતિ હતી તો શું એ નિશ્ચય વગર સ્થિતિ હતી? બધાને નિશ્ચય, નિર્વિકલ્પ નિશ્ચય હતો. એટલે નિર્વિકલ્પ સમાધિ બધાને હતી. એમ શિવજીને પણ હતી જ નિર્વિકલ્પ સમાધિ. તો એ કામાદિકે કરીને વિક્ષેપ પામ્યા ને, મોહિની સ્વરૂપમાં મોહ પામી ગયા શિવજી. ભગવાને ના પાડી તો એ કીધું કે ના, મારે મોહિની સ્વરૂપ જોવું જ. નહીં તો શિવજી તો કેવા આત્મનિષ્ઠ, એના જેવા તો કોઈ આત્મનિષ્ઠ નહીં. મહારાજે વચનામૃતમાં લખ્યું કે શિવજી જેવા કોઈ આત્મનિષ્ઠ ન કહેવાય. અને જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે એમાંથી હળાહળ ઝેર નીકળ્યું તો બધાએ ના પાડી દીધી લેવાની. દેવતાઓ અને અસુરો બધાએ ખસી ગયા છે ને કે આ બીજ કોણ લે? બીજું બધું તો લઈ લીધું. ઇન્દ્ર ઓલો ઘોડો લઈ ગયો અને બધું લઈ ગયા, બધું જે કાંઈ નીકળ્યું બધું લઈ ગયા. ઝેર કોણ લે? કોઈ તૈયાર નથી. ત્યારે છેલ્લે શિવજી તૈયાર થયા અને કંઠમાં એ હળાહળ વિષ રાખ્યું. એટલે એનો કંઠ છે એ કેવો થઈ ગયો? નીલકંઠ, નીલા કલરનો થઈ ગયો. એટલે એને નીલકંઠ મહાદેવ કહેવાય છે. હળાહળ ઝેર પોતાના કંઠમાં રાખ્યું. એટલે શિવજી પણ મોહિની સ્વરૂપમાં મોહ પામી ગયા. બ્રહ્માજી પોતાની આમ તો જગતના સર્જનહાર કહેવાય બ્રહ્માજી, પણ તોય એની પુત્રી સરસ્વતીને જોઈ અને એમાં મોહ પામી ગયા. એની પાછળ દોડ્યા છે. એટલે પોતાના પુત્રો મરીચી આદિ ઋષિઓએ કીધું કે પિતાજી, આ તમને શોભે કે જગતનો કોઈ સામાન્ય માણસ હોય એ પણ આવું કૃત્ય ન કરે? તો તમે તો જગતના સૃષ્ટા છો, જગતના પાલનહાર છો, એટલે આવું કૃત્ય તમને શોભે નહીં. એટલે બ્રહ્માજીને પછી ભાન આવ્યું. પછી તો શું કર્યું? તે પાડી દીધું. જો બ્રહ્માજીએ ધરતી મારા કાગળ સમાઈ ગયા. એટલે આવી રીતે બ્રહ્માજી પણ એની પુત્રીમાં મોહ પામ્યા. શૃંગી ઋષિ જુઓ, જેને સ્ત્રી પુરુષને ખબર જ નહીં. વિચાર તો કરો, સ્ત્રી શું ને પુરુષ શું એની કોઈ ખબર જ નહોતી. એના પિતા કોણ હતા? શૃંગી ઋષિના 3-4 વાર આખ્યાન લઈ લીધું રસાસ્વાદ ઉપર. વિભાંડક મુનિ, વિભાંડક મુનિના પુત્ર શૃંગી ઋષિ હતા. એટલે એ આશ્રમમાં નાનપણથી એને એવી રીતે રાખેલા કે ત્યાં કોઈ સ્ત્રીનો પ્રવેશ ન થાય. એટલે એને ખબર જ નહીં સ્ત્રી શું કહેવાય ને પુરુષ શું કહેવાય. આવા એ આત્મનિષ્ઠ હતા શૃંગી ઋષિ. અને લોમપાદ રાજાના રાજ્યમાં વરસાદ નહોતો થતો. એટલે બ્રાહ્મણોને પૂછાયું. બ્રાહ્મણોએ કીધું કે આ શૃંગી ઋષિ જો તમારા દેશમાં આવે તો વૃષ્ટિ થાય, એ સિવાય થાય નહીં. હવે લાવવા કેવી રીતે? વિભાંડક મુનિ આશ્રમમાંથી બહાર નીકળવા ન દે. બધાને બોલાવ્યા. તો પછી એક ગણિકાએ એનું બીડું ઝડપ્યું કે હું લઈ આવીશ. એટલે એ નદીને સામે કિનારેનો આશ્રમ. એટલે ઓલી ગણિકાએ સરસ મજાનું ઓલું શું કે એને હોડી તૈયાર કરી અને પછી સજી ધજી અને મીઠાઈના થાળ લઈને આવી. વિભાંડક મુનિ ક્યારે બહાર જાય એની રાહ જુએ અને જેવા બહાર જાય એટલે તરત પોતાનું કામ પતાવીને એકવાર એવી રીતે વિભાંડક મુનિ ક્યાંય બહાર ગયા હશે, કંદમૂળ ફળ ફૂલ લેવા હતી, અને ખબર પડી ગણિકાને તરત પહોંચી ગઈ આશ્રમમાં અને શૃંગી ઋષિને સારી સારી મેવા મીઠાઈઓ બધું ખવડાવ્યું. એને તો કોઈ જોયું જ નહોતું જિંદગીમાં. હવે મેવા મીઠાઈનો તો કોઈ સ્વાદ તો આવે જ ને, એ કઈ રે. એટલે સ્વાદ આવ્યો બરાબર. જેવો સ્વાદ આવ્યો એટલે ઇન્દ્રિયો બધી વિહવળ થઈ ગઈ, ચંચળ થઈ ગઈ. પછી તો આલિંગન કરે અને
શૃંગી ઋષિને એના હાવભાવ દર્શાવે. એટલે શૃંગી ઋષિને તો મજા આવવા માંડી અને આવી રીતે ઓલી ગણિકા ને કહે કે હે ઋષિ તમે કોણ છો? શું કીધું? અને ખબર નહીં આ સ્ત્રી શું કહેવાય, બધા ઋષિ એટલે ઋષિ. તો કે હે ઋષિ તમે કોણ? એટલે એણે આવી રીતે શૃંગી ઋષિને પોતાના વશમાં કરી લીધા અને એક દિવસ લાગ જોઈ અને શૃંગી ઋષિને પોતાની નાવમાં બેસાડી અને લોમપાદ રાજાના રાજ્યમાં લઈ આવી. અને જેવા શૃંગી ઋષિ રાજ્યમાં આવ્યા અને તરત ઇન્દ્રએ વૃષ્ટિ કરી. તપ એવું હતું ને શૃંગી ઋષિનું, એટલે ઇન્દ્રએ વૃષ્ટિ કરી અને પછી તો ત્યાં જ રહી ગયા અને લોમપાદ રાજાની કન્યા શાંતાની સાથે પરણ્યા અને પછી તો આખો સંસાર માંડ્યો. જુઓ તો શું એને નિર્વિકલ્પ સમાધિ નહોતી? હતી જ. ભગવાનનો નિશ્ચય પણ હતો. તોય આવી રીતે કામાદિત્ય કરીને પરાભવને પામ્યા, વિક્ષેપને પામ્યા. એટલે પરાશરની તો વાત આપણને ખબર છે, મત્સ્યગંધા સાથે વિહાર કર્યો. નારદજી ભગવાનનું મન કહેવાય. અંબરીશ રાજાની પુત્રી જયંતીનો હાથ જોયો અને પરણવાનું મન થયું. બધા કામાદિત્ય કરીને મહારાજ કે વિક્ષેપ પામ્યા છે, તો શું એમને નિર્વિકલ્પ સમાધિ નહોતી? નિર્વિકલ્પ સમાધિ હતી. માટે એ સર્વે નિર્વિકલ્પ સમાધિ વાળા હતા. તો પણ ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમ થઈ ત્યારે કામાદિત્ય કરીને વિક્ષેપને પામ્યા. ત્યારે વિક્ષેપને પામ્યા વૃત્તિ અનુલોમ થઈ. અનુલોમ એટલે શું? બાહ્ય દ્રષ્ટિ કરવી એ અનુલોમ. પ્રતિલોમ એટલે અંતરદ્રષ્ટિ અને અનુલોમ એટલે બાહ્ય દ્રષ્ટિ. બાહ્ય વિષય સન્મુખ જે દ્રષ્ટિ કરવી એ અનુલોમ દ્રષ્ટિ, જેમાં આપણે સતત વર્તતા હોઈએ છીએ. અંતરદ્રષ્ટિ તો ક્યારેક થતી હશે કે નહીં થતી હોય, પણ બાકી અનુલોમ દ્રષ્ટિમાં જ હોઈએ આપણે. બાહ્ય બધા વિષયોને જોતા હોઈએ આપણે, વિષયનું દર્શન કરીએ અને વિષયમાં જ આસક્ત થઈએ. એટલે અનુલોમ દ્રષ્ટિ થઈ ત્યારે કામાદિત્ય કરીને વિક્ષેપને પામવા. માટે તમે કહ્યું એવી રીતે પ્રશ્નનો ઉત્તર ન થયો. અને જેમ જ્ઞાની નિર્વિકલ્પ સમાધિને વિશે જાય ત્યારે નિર્વિકાર રહે છે. જ્ઞાની છે એ નિર્વિકલ્પ સમાધિને વિશે જાય ત્યારે નિર્વિકાર રહે છે. નિર્વિકલ્પ સમાધિમાં રહેવું એટલે કેવી રીતે રહેવું? નિર્વિકલ્પ સમાધિમાં જાય ત્યારે નિર્વિકાર રહે છે. તો નિર્વિકલ્પ સમાધિમાં કેવી રીતે રહેવાનું? પોતાની ચિત્ત વૃત્તિને ભગવાન પુરુષોત્તમ નારાયણ ના સ્વરૂપમાં ચોંટાડી દેવી. જ્ઞાનીઓ શું કરે? એની ચિત્ત વૃત્તિને ભગવાનના સ્વરૂપને વિશે ચોંટાડી દે. એક વૃત્તિ એ ક્રિયા કરે અને એક વૃત્તિ છે એ ભગવાન પુરુષોત્તમ નારાયણના સ્વરૂપમાં, જે સ્વરૂપનું આપણે ધ્યાન કરતા હોય, જે સ્વરૂપમાં આપણું ચિત્ત ચોંટતું હોય, આચાર્ય મહારાજે જે સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય એ સ્વરૂપમાંથી જે સ્વરૂપમાં આપણે ચિત્ત વૃત્તિ તણાતી હોય કે આપણને એમાં આનંદ આવતો હોય એ મૂર્તિમાં ચિત્ત વૃત્તિને ચોંટાડી દેવી ને અખંડ એ ભગવાનની મૂર્તિનું ધ્યાન કર્યા કરવું. એકવાર ભગવાનની મૂર્તિમાં વૃત્તિ ચોંટી ગઈ પછી વિષયમાં જાય નહીં. જ્ઞાનીઓ શું કરે? જ્ઞાન દ્રષ્ટિએ કરે, સાંખ્ય એ કરીને જગતને ખોટું કરે અને જગતને ખોટું કરીને વૃત્તિને છે એ મૂર્તિમાં નિરોધ કરે. પોતાની ચિત્ત વૃત્તિનો ભગવાનની મૂર્તિમાં નિરોધ કરી દેવો એ નિર્વિકલ્પ સમાધિ. એની માટે નાડી પ્રાણ ખેંચાય કે ન ખેંચાય, પણ જો વૃત્તિને સ્વરૂપમાં જોડી દીધી પછી એની વૃત્તિ ક્યાંય ભટકે નહીં. એટલે આવી રીતે જ્યારે એ નિર્વિકલ્પ સમાધિને વિશે જાય ત્યારે નિર્વિકાર રહે. પછી એને કોઈ વિકાર જગતનો અડતો નથી. વૃત્તિને જ ભગવાનની મૂર્તિમાં ચોંટાડી દીધી પછી એને વિકાર સંભવ જ નથી. વિકાર ક્યારે સંભવ છે? અનુલોમ દ્રષ્ટિ કરો અને વિષય સન્મુખી દ્રષ્ટિ કરો અને વિષયને જ્યાં સુધી સાચા માન્યા હોય, વિષયમાં આસક્તિ હોય ત્યારે વિકાર થાય, પણ એ સિવાય વિકાર ન થાય. એટલે અજ્ઞાની છે એ સુષુપ્તિને વિશે નિર્વિકાર રહે છે. અજ્ઞાની છે એ ક્યારે નિર્વિકાર રહે? સુષુપ્તિને વિશે. સુષુપ્તિ એટલે
કેવી દશા છે? તમો ગુણની અવસ્થા છે. એને પછી કોઈ જ્ઞાન રહેતું નથી. એકવાર સુષુપ્તિમાં જાય પછી એને કોઈ પણ પ્રકારનું જ્ઞાન રહેતું નથી. હું ડોક્ટર છું, એન્જિનિયર છું, વકીલ છું એ ખબર પડે સ્વપ્ન નહીં. સુષુપ્તિ અવસ્થા, ગાઢ નિંદ્રાની અવસ્થા. સુષુપ્તિને શું કીધું? પ્રધાન પુરુષના સુખનો લેશ માત્ર છે. એ સુષુપ્તિ અવસ્થા શું? પ્રધાન પુરુષના સુખનો લેશ માત્ર એ સુષુપ્તિ અવસ્થા છે. સુષુપ્તિ અવસ્થામાં જ્યારે જીવ જાય ત્યારે એને કોઈ જ્ઞાન જ નથી. હું બ્રાહ્મણ છું, વાણિયો છું, શું છું, કઈ ખબર પડે છે ને? આ બધું ક્યારે વળગે? જાગ્રતમાં આવીએ એટલે વળગે પાછું બધું. પણ સુષુપ્તિમાં કોઈ જ્ઞાન નથી. એટલે એ નિર્વિકાર છે. સુષુપ્તિમાં એને પછી કોઈ વિકાર અડતો નથી. અજ્ઞાની છે, સુષુપ્તિને વિશે નિર્વિકાર રહે છે. અને જ્યારે ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમ થાય છે ત્યારે જ્ઞાની અને અજ્ઞાની બે કામાધિકે કરીને વિક્ષેપને પામે છે. વૃત્તિ અનુલોમ થઈ, વૃત્તિને બહાર કાઢી, બાહ્ય દ્રષ્ટિ કરી, વિષય સન્મુખ જ્યારે દ્રષ્ટિ કરી ત્યારે એ પછી વિક્ષેપને પામે છે. એ પછી જ્ઞાની હોય તોય પામે અને અજ્ઞાની હોય તો પણ પામે. વિજ્ઞાનદાસજી જુઓ, રત્ના ભગત સમાધિ વાળા હતા. સમાધિ કરીને અક્ષરધામમાં જતા પણ તોય 3 ઘર કર્યા. એ ધામમાં જાય 6 મહિના સુધી સમાધિ કરીને ધામમાં જાય. પાછા સમાધિમાંથી બહાર આવે ત્યાં પૈરું મરી ગયું હોય તો પાછા લગ્ન કરવાની ઈચ્છા થાય. આમ 3 ઘર કર્યા. અનુલોમ દ્રષ્ટિ થઈ ત્યારે આ થયું ને. સમાધિમાં તો ત્યાં સુધી તો કઈ હતું નહીં. જેવી અનુલોમ દ્રષ્ટિ થઈ એટલે વિકારને પામે. એટલે વૃત્તિ અનુલોમ થાય છે ત્યારે જ્ઞાની અને અજ્ઞાની બે કામાધિકે કરીને વિક્ષેપને પામે છે. એમાં જ્ઞાની અજ્ઞાનીનો કઈ વિશેષ જણાતો નથી. માટે હવે બીજા પરમહંસ ઉત્તર કરો. સુખમુનિનો ઉત્તર છે એ મહારાજે માન્ય ન રાખ્યો. હવે બીજા પરમહંસ ઉત્તર કરો. આશંકા કરી એટલે ઉત્તર ખોટો થઈ ગયો સુખમુનિનો. પછી તો ગોપાળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એ બધાએ જેવો ભાષ્યો ઉત્તર કર્યો પણ શ્રીજી મહારાજના પ્રશ્નનું કોઈથી સમાધાન થયું નહીં. એટલે પછી મહારાજ પોતે ઉત્તર કરે છે. જેમ જનક વિદેય હતા તે પ્રવૃત્તિ માર્ગમાં હતા તો પણ નિર્વિકાર હતા. મહારાજે કોનું દ્રષ્ટાંત આપ્યું? જનક વિદેયનો. મનુના બીજા પુત્ર, સ્વયંભૂ મનુના બીજા પુત્ર એ જનક. એમણે યજ્ઞ કરાવેલો. વશિષ્ઠ ઋષિના શાપથી તેમનું મૃત્યુ થયું. રાજ્ય સુવ્યવસ્થિત ચલાવવું જરૂરી હતું. એટલે ઋષિઓએ રાજાના દેહનું મંથન કરીને તેમાંથી ફરી એક પુત્ર ઉત્પન્ન કર્યો. દેહનું મંથન કરી અને એમાંથી એક પુત્ર ઉત્પન્ન કર્યો. એનું નામ પણ જનક પડ્યું. આમાં શું છે? જનકના પુત્ર જનક જ થાય. આવા તો ઘણા બધા જનક રાજાઓ થઈ ગયા, એક નહીં. જનકનો પુત્ર એ જનક, એટલે એનું નામ પણ જનક પડ્યું. અને જનક કુળમાં પ્રથમ રાજા. માતાના સંબંધ વિના જન્મ્યા હોવાથી વિદેહ કહેવાય. મંથન કરીને જન્મ થયો ને એટલે માતાના ઉદરમાં નહોતા આવ્યા એટલે એનું નામ શું પડ્યું? માતાનો સંબંધ નહોતો એટલે એ વિદેહ કહેવાય. મિથિલાપુરી નગરી વસાવી અને જનકના વંશમાં જે રાજાઓ થયા બધા જુદા જુદા નામના જનક કહેવાય. એટલે સુખદેવજીએ જનક રાજાની સ્થિતિ જોઈને એમને ગુરુ કરેલા. જનદેવ નામના જનક અષ્ટાવક્રની કથામાં દરરોજ બેસતા અને ઋષિએ રાજાની સ્થિતિ દેખાડવા માટે મિથિલા નગરીમાં આગ લગાવી. એટલે બીજા બધા ઋષિઓ હતા એ પોતાની ઝૂંપડી તરફ દોડ્યા. માયાથી આખું એણે કર્યું કે આપણે મિથિલાપુરી બાળી દીધી. માયાની રચના કરીને એવું દેખાડ્યું કે મિથિલાપુરી બળે છે, આગમાં સળગે છે. હવે એટલે ઓલા બીજા ઋષિ મુનિઓ બધા બેઠા હતા, સાધુઓ, એ ટુકડા પથ્થર બચાવવા માટે દોડ્યા. પણ જનક રાજા ઉભા ન થયા. જો કથામાંથી અષ્ટાવક્ર ઋષિ કથા નહોતા કરતા. જ્યાં સુધી જનક રાજા ના આવે સભામાં ત્યાં
સુધી કથા ન કરે. ઓલા ઋષિ મુનિઓને બધાને એમ થાય અમે તો બધું છોડીને બેઠા છીએ અને આ તો ગ્રસ્ત છે જનક રાજા, એની રાહ જોવે છે કે અમે શું કઈ એના કરતા નાના છીએ. અષ્ટાવક્ર ઋષિએ આવી રીતે પછી માયાની રચના કરીને બતાવ્યું કે ઓલા બધા દોડ્યા પણ જનક રાજા ગયા નહીં. એટલે યોગ વડે પાછી બધી આગ ઓલવી નાખી. એટલે આગ ઓલવાઈ ગઈ તો ઓલા બધા પાછા આવ્યા ઋષિઓ. એટલે અષ્ટાવક્ર ઋષિએ કીધું કે ભાઈ આ જુઓ તમે બધા તમારી પાસે તો શું હોય, સાધુ પાસે તુમડા પથ્થર ને પૂજા બીજું શું હોય કે એ બચાવવા માટે તમે ઊભા થઈ ગયા, પણ જનક રાજા આખી મિથિલા નગરી પડે છે તોય કથામાંથી ઊભા ન થયા. એટલે હું એની રાહ જોઉં છું જનક રાજાની. એની સ્થિતિ જોઈ જનક રાજાની કે આવી ઉચ્ચ સ્થિતિ, સાધુ સંતો કરતા પણ ઉચ્ચ સ્થિતિ જનક રાજાની. આવી સ્થિતિ જોઈને અષ્ટાવક્ર ઋષિ એમને રાહ જોતા, એ ના આવે ત્યાં સુધી કથા નહોતા કરતા. એટલે જનક રાજાએ શું કીધું, એને પૂછ્યું કે ભાઈ તમે કેમ ન દોડ્યા? શું કીધું જનક રાજાએ? મિથિલાયમ પ્રદીપ્તાયમ નમે દયતિ કિંચન. મિથિલા નગરી બળે છે પણ મારું કાંઈ બળતું નથી. અને આપણે ઘરેથી ફોન આવે તો આગ લાગી છે. હે બેસી શકીએ અહીંયા શાંતિથી થઈ જાય ને ઉભા. હમણાં ગાડીને જે કથા બધા જઈ ઘેર તેલ લેવા પહેલા ઘર બચાવો. એટલે આવું છે. એટલે જનક રાજાને અહીંયા વખાણ્યા છે. એટલે જનક વિદેય હતા, એ પ્રવૃત્તિ માર્ગમાં હતા તો પણ નિર્વિકાર હતા. પ્રવૃત્તિ માર્ગમાં રહીને પણ આવા નિર્વિકાર જુઓ. એને કોઈ સંસારનો સંગ હતો નહીં કે સંસારમાં રહીને પણ સંસારથી વિરક્ત હતા જનક રાજા. એટલે જનક રાજાના દ્રષ્ટાંતે મહારાજ આ વાત સમજાવે છે. વિશેષ વાત આપણે આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 શ્રી વિઘ્ન વિનાયક